सूरत जिल्लाना कामरेज तालुकाना एक गाम में रहती अने कायदानो अभ्यास करती मुस्लिम युवती ने सोशल मीडिया थकी प्रेमजाल में फसावी तेनी ने लग्ननी लालच आपी वारंवार शरीर संबंध बांध्या बाद गर्भवती बनावी तरछोड़ी देनार लंपट युवक सामे कामरेज पोलिस मथके फरियाद नोंधावा पामी छे। पोलिस सूत्रों पासेथी प्राप्त थती माहिती मुजब कामरेज तालुकाना एक गाम में रहती मुस्लिम परिवारनी युवती कायदानो अभ्यास करे छे। सन 2019 में सोशल मीडिया थकी ते वलसाड खाते रहता कमरू जमा खुरेशी नामना युवकना परिचय में आवी हती। आ युवके तेणीने लग्ननी लालच आपी वारंवार शरीर संबंध बांध्या बाद अन्य युवती साथे लग्न करी लीधा हता। जो के युवतीए तेने लग्न केम कर्या तेवू पूछता युवके तेना परिवारजनोए मारा लग्न जबरदस्ती कराव्या छे अने आपणा मुस्लिम धर्ममां बे पत्नीओ राखी शकाय छे, हुं तारी साथे लग्न करीश तेम कही वारंवार फरवाना बहाने होटलोमां लई जाय तेनी साथे शरीर संबंध बांध्या हता। જ્યારે એક દિવસ બંને હોટલમાં એકાંતમાં હતા તે વખતે યુવકના પરિવારજનો આવીને ઝઘડો કરતા કમરૂ જમા કુરેશીએ યુવતી સાથે તમામ સંબંધો તોડી નાખી તરછોડી દીધી હતી। જો કે કમરૂ જમા કુરેશી સાથેના વારંવાર શારીરિક સંબંધોથી ગર્ભવતી બનેલી યુવતીએ તેની સાથે થયેલી છેતરપિંડી અંગે કામરેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી લંપટ યુવક કમરૂ જમા કુરેશીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે। કામરેજ પોલીસ સ્ટેશન માં પોલીસ દ્વારા 376 406 504 અને 507 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે। આ ગુનો 4/4/2022 રોજ આ કામના ભોગ બનનાર ફરિયાદી બેન છે એમના દ્વારા નોંધાવવામાં આવેલો છે। સને 2019ની સાલમાં આજે આ કામના ભોગ બનનાર બેન છે એ આ કામના આરોપી છે એમની સાથે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર સંપર્કમાં આવેલા અને બંને વચ્ચે પ્રેમ સંબંધ ડેવલપ થયેલો અને એ પ્રેમ સંબંધ અને બંનેના સંબંધોને ના ભાગરૂપે બંને અવારનવાર એકબીજાને મળતા હતા। આ કામના ભોગ બનનાર છે અને આ કામના આરોપી છે એમણે અવારનવાર લગ્ન કરવાની લાલચ આપી એમની સાથે શરીર સંબંધ બાંધેલો જુદી જુદી જગ્યા ઉપર લઈ જઈને ત્યારબાદ આ જે કામના આરોપી છે એમણે આ કામના ભોગ બનનારની સાથે વિશ્વાસઘાત કરી અને અન્ય યુવતી સાથે લગ્ન કરી લીધેલ એટલે આ જે યુવતી છે અને છેતરાયા અંગેની લાગણી ક્યાંય ક્યાંય અનુભવાઈ અને પોતાનો જે છે એ દુરુપયોગ થયો હોવાની લાગણી એમનામાં જણાતા એમણે પોલીસ સમક્ષ પોતાની રજૂઆત મૂકેલી અને પોલીસે તાત્કાલિક આ બનાવ છે અને સંવેદનશીલ રીતે લઈને આ બેનની ફરિયાદ નોંધવામાં આવેલી છે। આ કામના આરોપી છે એમને પોલીસ દ્વારા તાત્કાલિક અટક કરવામાં આવેલા છે, તાત્કાલિક એમનું મેડિકલ કરાવી અને પુરાવા મેળવવામાં આવ્યા છે અને હાલ આ જે આરોપી છે એ પોલીસ કસ્ટડીમાં છે અને તપાસ ચાલુ છે। मेरा कमरूज के साथ 4-5 साल से रिश्ता था और वो वलसाड का रहने वाला वलसाड रिवानो छे अने ए छोकरो मटन नो धंधो करे छे। मारी साथे 4-5 वर्ष थी एने कामरेज में मने सिद्धार्थ लो कॉलेज में मलवा आवता वारंवार मने मलवा आवता। फर्स्ट टाइम अमारी 2019 में अमारी मुलाकात थई हती सिद्धार्थ लो कॉलेज पासे अमारे मने मलवा आवता हता अने पछी एने मारी साथे मेरेज नो वादो करीने વાદા કરી કરીને મને મળવા આવતા હતા અને એની વિશ્વાસમાં આવી ગઈ। પછી એને મને એના મેરેજ થઈ ગયા, એના મેરેજ થઈને પછી મને ધોકો આપ્યો, મેં છોડી દીધું। છોડી દીધા પછી બી એ મારી સાથે કન્ટિન્યુઝ મારી સાથે હતા અને એણે મને વિશ્વાસમાં ઉટલી ઉતારી અને લગ્નની લાલચ આપી આપીને મારી સાથે આવી રીતે મારી સાથે રહેતા હતા અને છેલ્લે હમણાં કામરેજમાં મારી અરજી પણ ફાઇલમાં એક FIR કરી છે। મને બસ ઇન્સાફ જોઈએ છે, મને કઈ બી કરીને મને ઇન્સાફ હવે જોઈએ છે। બસ મારે છોકરાના સાથે 4-5 વર્ષથી રિલેશનમાં હતી ને મને લગ્નની લાલચ આપી આપીને મારી સાથે બધી વસ્તુ કરી છે, બસ મને ઇન્સાફ જોઈએ છે એની સાથેનો હવે। અને છોકરો એના શાદી પહેલા બી મારી સાથે આ વસ્તુની મારી સાથે કરી હતી કે શરિયતના હિસાબથી હું તારી સાથે મેરેજ કરીશ, શરિયતમાં અમારે 2 મેરેજ બી થાય છે તો હું તારી સાથે મેરેજ કરીશ ને એ પછી બી એને મને પ્રેગ્નેન્ટ પછી મેં એને કોન્ટેક્ટ કર્યો તો મને પ્રેગ્નેન્ટ પછી બી એને મને ધોકા આપીને મને છોડી દીધું। મેં કેટલી વાર એમની પાસે મળવા ગઈ, નીચ થયું, મેં આજે પ્રેગ્નેન્ટ હતી તે છતાંય છોકરાએ મારા આજે દગો આપીને મારા સાથ છોડી દીધો, લગ્નની લાલચ આપી આપીને મારી સાથે આ વસ્તુ કર્યું, મારી સાથે દગો કર્યો, છેતરપિંડી કરી છે મારી સાથે। બસ મને પોલીસ ફરિયાદમાં મને બસ એવું કીધું તમારા જે કેસ છે તે કેસ FIR મેં કરી છે ચાર તરીકે,
એલજીઆઈપી છે, મેં બધી હકીકત એમને બધી હકીકત મેં એમની સામે રાખી છે કે મારી સાથે આ વસ્તુ બની છે, મેં પ્રેગ્નન્ટ થઈ ગઈ છું અને છોકરાએ મને દગા આપીને છોડી દીધી, આજે પ્રેગ્નન્ટ મને કરીને છોડી દીધી, આજે છોકરો મારી સાથે રહેવા તક નથી માંગતો અને મેરેજ કરવા માટે બી ના પાડે છે. હવે મારે પોલીસ માટે બસ એક જ ઈચ્છે કે મારે ઇન્સાફ જોઈએ હવે.